હેલો જાગૃત આજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે આજે આપણે વાત કરવાના છીએ પ્રી ટ્રાયલ ટેસ્ટની. તમે ડિગ્રીમાં હો કે ડિપ્લોમાની અંદર હો, આપણે અહીંયા આગળ તમારા પ્રી ટ્રાયલ ટેસ્ટના તમામ ડાઉટ જે છે એ સોલ્વ કરી નાખીશું. બરોબર. ફાર્મસીમાં પ્રી ટ્રાયલ ટેસ્ટ પતી ગયો છે, તો એમાં જે ફાર્મસીના સ્ટુડન્ટ જે મારા કોન્ટેક્ટમાં છે એમને પણ મેં પૂછી લીધું છે અને એના આધારે બધા જેટલા પણ ડાઉટ છે બધા ડાઉટ આજે સોલ્વ થઈ જશે. ઓકે, ચાલુ કરીએ અંદાબેન. બહુ જ સિમ્પલ છે, ગભરાવાની જરૂર નથી. ચલો. તો પહેલું છે ભાઈ લોગિન પ્રોબ્લેમ. હવે ઘણા બધા સ્ટુડન્ટ એવી કમ્પ્લેન કરે છે કે સાહેબ મારો પાસવર્ડ જે છે એ અને મારો જે રજિસ્ટર મોબાઈલ નંબર છે એ અને આપણો એનરોલમેન્ટ નંબર બંને મિસમેચ બતાવે છે. ભાઈ મિસમેચ બતાવે છે, ટેન્શન લેવાની જરૂર નથી. જ્યારે તમારો પ્રી ટ્રાયલ ટેસ્ટ હશે એના અડધો કલાક પહેલા તમે સબમિટ કરશો એવું ફટાક દઈને તમારો અંદર સબમિટ થઈ જશે અને પછી તમારે લોગિનમાં તમારો એનરોલમેન્ટ નંબર અને તમારો પાસવર્ડ નાખવાનો છે. પાસવર્ડ ક્યાંથી મળશે? તો જ્યારે તમારો પ્રી ટ્રાયલ ટેસ્ટ હશે ને, એ પ્રી ટ્રાયલ ટેસ્ટની અડધો કલાક પહેલા એમાં તમારો પાસવર્ડ પણ આવી જશે. એટલે તમારે એ પાસવર્ડ નાખવાનો. એ ક્યાં આવશે પાસવર્ડ? તો એ પણ તમારું જે પેલું એપ્લિકેશન છે ને ઓનલાઈન એક્ઝામની, જ્યાંથી તમે ડાઉનલોડ કરી હતી ત્યાં આગળ જ આવશે તમારો પાસવર્ડ. બરોબર, બીજે ક્યાંય નહીં આવે. એટલે તમારે ક્યાંક ગોતવા જવું જ પડશે નહીં. ઠીક છે. અને એ પાસવર્ડ નાખીને કેપ્ચા નાખીને તમે લોગિન કરશો એટલે લોગિન થઈ જશે અને સીધું તમે એક્ઝામની સ્ક્રીન ઉપર પહોંચી જશો. બરોબર. એટલે અહીંયા આગળ બધાને ક્લિયર થઈ ગયું હશે કે ફક્ત તમારે અહીંયા અત્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, બાકી બધું એક્ઝામના ટાઈમ પહેલા તમને ક્લિયર થઈ જશે. હવે બીજો એક સૌથી મોટો ક્વેશ્ચન એવો હોય છે કે સર એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવી, મોબાઈલ હોય કે લેપટોપ હોય. તો જો એના માટે મેં ઓલરેડી એક વિડીયો બનાવી દીધો છે, તો એ વિડીયો લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે. જેને જોવાનો બાકી હોય એ જોઈ કાઢજો. મોબાઈલ હોય તો તમારે કેવી રીતે ડાઉનલોડ કરવું, લેપટોપ હોય તો તમારે કેવી રીતે ડાઉનલોડ કરવું. ઠીક છે. હવે આ પ્રી ટ્રાયલ ટેસ્ટ ક્યારે છે? તો આ પ્રી ટ્રાયલ ટેસ્ટ જે છે એ ડિગ્રી વાળા માટે 27 એપ્રિલ છે. ડિપ્લોમા વાળા માટે હજુ કોઈ ડેટ આવી નથી, તો ડિપ્લોમા વાળા હજુ વેઇટ કરવું પડશે. ડિગ્રી વાળાની 27 એપ્રિલ આવી ગઈ છે, પણ આ જે વિડીયો જે છે બધા માટે જ કામ લાગશે. ડિપ્લોમા હોય કે ડિગ્રી હોય બધા માટે કોમન જ હશે. ઠીક છે. હવે હા, પ્રી ટ્રાયલ ટેસ્ટ કેટલી વાર આપી શકાય? સૌથી અગત્યનો ક્વેશ્ચન જે ઘણા બધા સ્ટુડન્ટ પૂછતા હોય છે. તો જો તમને આ કહી દઉં કે ફાર્મસીની અંદર શું થયું હતું, જ્યારે ફાર્મસીની અંદર ફર્સ્ટ ટાઈમ પ્રી ટ્રાયલ ટેસ્ટ થયો તો ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા હતા કે જે પ્રી ટ્રાયલ ટેસ્ટમાં એટેમ્પ્ટ નતા કરી શક્યા કોઈ પણ ટેકનિકલ રીઝનના કારણે. તો જેટલા લોકોનો પ્રી ટ્રાયલ ટેસ્ટ થઈ ગયો હતો એટલા લોકોનું સિવાય જેટલા લોકોનો પ્રી ટ્રાયલ ટેસ્ટ બાકી હતો એવા સ્ટુડન્ટને ફરીથી મેલ ગયા હતા અને લોકોને બીજી વાર ચાન્સ આપ્યો હતો પ્રી ટ્રાયલ ટેસ્ટ કરવા માટે. તો તમે અહીંયા એવું માની શકો છો કે કદાચ તમારામાં પણ એવું થઈ શકે કે તમે ફર્સ્ટ ટાઈમ જ્યારે પ્રી ટ્રાયલ ટેસ્ટ આપવા બેસો ત્યારે કોઈ ટેકનિકલ ઇસ્યુ આવે, કાં તો ઘણા બધા સ્ટુડન્ટ્સ હોય એના કારણે એપ્લિકેશન હેંગ થઈ જાય, તો બીજી વાર પણ તમને પ્રી ટ્રાયલ ટેસ્ટ આપવાનો મોકો મળશે. ઠીક છે. તો આ ક્લિયર થઈ ગયું. હવે તમને અહીંયા ખબર પડશે, કેવી રીતે ખબર પડશે કે મારો પ્રી ટ્રાયલ ટેસ્ટ જે છે એ પ્રી ટ્રાયલ ટેસ્ટમાં તમે ડન થઈ ગયા છો, તમે પાસ થઈ ગયા છો કે શું છે શું નહીં. તો જુઓ, તમને કીધું તમે જેવું લોગિન કરશો ને, લોગિન કરશો એટલે એની અંદર બધા ક્વેશ્ચન દેખાશે. એ ક્વેશ્ચન દેખાવાની પહેલા તમારે તમારો જે ફોટો જે છે એ ફોટો કેપ્ચર કરવાનો ઓપ્શન આવશે. એટલે તમારે એકદમ પરફેક્ટ બેસવાનું. તમે કદાચ જે લોકો GEE મેન્સની એક્ઝામ આપી હશે એ લોકોને ખ્યાલ હશે. આમ પરફેક્ટ બેસવાનું અને એપ્લિકેશનમાંથી તમારે ફોટો તમારો ત્યાં ક્લિક કરવાનો અને પછી તમારો ડોક્યુમેન્ટ જે છે, તમારો ડોક્યુમેન્ટ એટલે આઈડી પ્રૂફ એ પણ તમારે અપલોડ કરવાનો હશે સ્કેન કરીને. તો આ બંને વસ્તુ તમે કરી દેશો. પછી તમે જે સ્ટાર્ટ એક્ઝામ કરશો એટલે તમારો વિડીયો બાજુમાં આવી જશે અને વિડીયો સ્ટાર્ટ થઈ જશે. એનો મતલબ કે તમારો કેમેરો ઓન રાખવાનો છે. હવે આ જે કેમેરો ઓન રાખવાનો છે એમાં ઘણા બધા સ્ટુડન્ટ્સ એવું પૂછે છે કે સર થોડુંક મારા કેમેરામાં સ્ક્રેચ હોય તો ચાલશે, થોડુંક મારા કેમેરામાં ધૂંધળું દેખાય તો ચાલશે, પણ આપણે બેસ્ટ ડિવાઇસ જ યુઝ કરવાનું. તમારા ઘરમાં જે બેસ્ટ ડિવાઇસ અવેલેબલ હોય એ ડિવાઇસ જ યુઝ કરવાનું. એવું નહીં કે થોડું આ સ્ક્રેચ છે થોડું આ આપણે શું કરો, ખાલી ખોટા રિસ્ક લેવાના. બરોબર. એટલે આ તમારે બેસ્ટ ડિવાઇસ વાપરીને જ તમારે તમારું પ્રી ટ્રાયલ ટેસ્ટ આપવાનું. હવે ઘણા બધા સ્ટુડન્ટ એવું પૂછે છે કે સાહેબ પ્રી ટ્રાયલ ટેસ્ટમાં અલગ ડિવાઇસ વાપરીએ અને પછી આપણે એક્ઝામમાં અલગ ડિવાઇસ વાપરીએ તો ચાલે? તો જો આનું ક્યાંય કોઈ જગ્યાએ કોઈ લખેલું નથી કોઈ પણ સર્ક્યુલરની અંદર કે તમે અહીંયા આ ડિવાઇસ વાપરો પછી બીજું ડિવાઇસ વાપરો તો ચાલે કે નહીં. બરોબર. તો આ તમારે રિસ્ક લેવું તો તમે રિસ્ક લઈ શકો છો. બરોબર. અપ ટુ યુ છે. કાં તો પછી તમારે શું કરવું જોઈએ, તો તમારે તમારા હેલ્પલાઇન નંબરમાં કોલ કરીને પૂછી લેવું જોઈએ કે સર અત્યારે હું આ ડિવાઇસ વાપરું છું અને મારા એક્ઝામ વખતે હું આ ડિવાઇસ બદલી નાખીશ તો ચાલશે? ઠીક છે. તો તમને ત્યાં આગળ ક્લિયર થઈ જશે. હવે બીજો એક ક્વેશ્ચન એવું પૂછે છે કે સર કયા ડિવાઇસમાં સૌથી બેસ્ટ રહેશે, એટલે કે લેપટોપ, મોબાઈલ કે પછી ટેબ્લેટ હોય કે પછી ડેસ્કટોપ હોય, કયા ડિવાઇસમાં સૌથી બેસ્ટ તમારે પ્રી ટ્રાયલ ટેસ્ટ આપી શકાય? તો ભાઈ આવું કશું નથી. તમને જે તમારો ડિવાઇસ કમ્ફર્ટેબલ લાગતો હોય એ ડિવાઇસમાં તમારો બેસ્ટ ડિવાઇસ તમારી પાસે જે હોય એ ડિવાઇસમાં તમારે પ્રી ટ્રાયલ ટેસ્ટ આપવાનો. ક્લિયર. પછી એવું કહે છે કે ભાઈ પ્રી ટ્રાયલ ટેસ્ટમાં શું પૂછાશે? આ બી સૌથી મોટો ક્વેશ્ચન છે કે પ્રી ટ્રાયલ ટેસ્ટમાં શું પૂછાશે. તો જો ફાર્મસી વાળાનો જે પ્રી ટ્રાયલ ટેસ્ટ લેવાયો હતો એની અંદર એ લોકોએ તો સ્પોર્ટ્સના ક્વેશ્ચન બી પૂછ્યા હતા,
બરોબર છે, જનરલ નોલેજના ક્વેશ્ચન બી પૂછ્યા હતા, થોડા સબ્જેક્ટ રિલેટેડ પણ ક્વેશ્ચન પૂછ્યા હતા. એટલે તમને એવું પૂછાય કે ભાઈ GTU નું ફૂલ ફોર્મ શું, તો એવું પૂછાય તેમાં તમે ભાઈ ગમે તેમાં ઉડે અને ગમે ત્યારે ઉડે ફૂલ ફોર્મ ના મૂકતા. હા, એટલે ગમે તે પૂછી શકે છે. આ એક ટ્રાયલ ટેસ્ટ છે તમારો. એ ટ્રાયલ શેના માટે છે કે તમારું નેટની સ્પીડ બરોબર છે, તમારું ડિવાઇસ બરોબર છે અને તમને એક્ઝામ આપતા ફાવે છે કે કેમ, એ બધી વસ્તુ આની અંદર ચેક કરવામાં આવશે, રાઈટ. અને પછી એમાંથી તમને ખબર પડી જશે કે તમારો પ્રી ટ્રાયલ ટેસ્ટ કેવો ગયો છે. એટલે આમાં શું પૂછાશે, તો પ્રી ટ્રાયલ ટેસ્ટમાં તમારે કંઈ વાંચવાની જરૂર છે નહીં. વાંચ્યા વગર તમારે પ્રી ટ્રાયલ ટેસ્ટ આપવાનો છે, ખાલી ચેક કરવા માટે ટેકનિકલી કે તમારી પાસે બધું પરફેક્ટ ફેસિલિટી છે ઓનલાઈન એક્ઝામ આપવા માટેની. ઠીક છે. તો હવે એમાં એવું કહેવાય કે ભાઈ પાસિંગ માર્ક કેટલા, તો ભાઈ આમાં પાસિંગ માર્ક જે કોઈ હોય જ નહીં પ્રી ટ્રાયલ ટેસ્ટમાં. આ તો ખાલી તમારે ટેકનિકલી તમારે પાસ થવાનું છે, પાસિંગ માર્કને કોઈ લેવા દેવા આની અંદર નથી. પછી એક છોકરા ક્વેશ્ચન પૂછતા હોય છે કે 1.5 GB નેટ ચાલી રહેશે. જો એકોર્ડિંગ ટુ મી 1.5 GB પર ડે ઘણું સારું નેટ કહેવાય, બરોબર. આ આટલી કેપેસિટી વાળું નેટ હોય તો તમારે એક પેપર આપવું હોય 70 મિનિટનું, તો 1.5 GB મારા ખ્યાલથી ચાલી રહે, બરોબર. કારણ કે તમે 1.5 GB માં મારા ખ્યાલથી તમે ઓનલાઈન તમે તમારા કોલેજના જે લેક્ચર્સ જે છે તમે લેક્ચર જોતા હશો 1.5 GB માં, બરોબર. 3 લેક્ચર હશે કાં તો 4 લેક્ચર હશે રોજના. તો જો 3-4 વિડીયો લેક્ચર તમે જોઈ શકતા હો તો તમે 70 મિનિટની એક્ઝામ તો આપી જ શકો. એટલે 1.5 GB ઇનફ છે તમારે જો એક્ઝામ આપવી હોય તો. પછી એક સૌથી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આવે છે કે માઇક ઓન રાખવું કે નહીં. જો હવે માઇક ઓન રાખવાની વાત જે છે એ જે લોકો ફાર્મસી વાળાએ પ્રી ટેસ્ટ આપ્યો એટલે પ્રી ટ્રાયલ ટેસ્ટ આપ્યો તો એની અંદર કોઈ માઇકનો કોઈ ઉલ્લેખ હતો નહીં અને લોકોને ખબર બી નથી પડી કે માઇક ઓન છે કે ઓફ છે, બરોબર. એટલે આમાં માઇકનો કોઈ જગ્યાએ ઉલ્લેખ થયો નથી. ક્લિયર થઈ ગયું. પછી ઘણા બધા સ્ટુડન્ટ એવું પૂછે છે કે સર એક ડિવાઇસમાંથી હું લોગિન કરું ને બીજું ડિવાઇસ મારી બાજુમાં રાખું તો ચાલે. તો જો GTU નો જે સર્ક્યુલર છે એમાં સ્પષ્ટ લખેલું છે કે તમારે જે ડિવાઇસમાંથી લોગિન કરો એના સિવાય બીજું કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ તમારી આજુબાજુ ન હોવી જોઈએ. પછી એક અગત્યની વાત કે તમે એક કરતા વધારે ડિવાઇસમાંથી લોગિન કરી શકો. તો જો તમે ધારો કે તમારી પાસે 2 ફોન છે, તમે એક એક્ઝામમાંથી લોગિન કર્યું અને હવે તમે બીજામાંથી તમે સેમ યુઝર નેમ પાસવર્ડથી લોગિન કરશો ને તો પહેલામાંથી ઓટોમેટિક લોગ આઉટ થઈ જશે, બરોબર. એટલે ગમે તે એકમાં જ લોગિન થઈ શકશે. તમારા એક જ એનરોલમેન્ટ નંબર ને પાસવર્ડની મદદથી એક જ ડિવાઇસમાં તમે લોગિન કરી શકશો. એકથી વધારે ડિવાઇસમાં તમે લોગિન નહીં કરી શકો. બાકી બીજામાં ઓટોમેટિક લોગ આઉટ થઈ જશે, રાઈટ. તો આ જે હતા બધા ક્વેશ્ચન તમને મારા ખ્યાલથી આગળ ક્લિયર થઈ ગયા હશે. તમે જ્યારે પ્રી ટ્રાયલ ટેસ્ટ આપશો ત્યારે તમારે જે પણ ક્વેશ્ચન આવે એમાં ક્વેશ્ચનમાં તમારે ટીક કરવાનું, તો ટીક થાય છે કે નહીં, ઓપ્શન તમારો ટીક થાય છે કે નહીં, પછી નેક્સ્ટ બટન છે તો નેક્સ્ટ બટન દબાવાય છે કે નહીં, સબમિટ બટન છે એ પ્રેસ થાય છે કે નહીં, તમારી જે એપ્લિકેશન છે કે હેંગ થતી નથી ને, એ બધું જે છે એ પ્રી ટ્રાયલ ટેસ્ટમાં ચેક કરવામાં આવશે. ઠીક છે. એટલે પ્રી ટ્રાયલ ટેસ્ટ બહુ લોડ નહીં લેવાનો, પણ હા જે લોકો પ્રી ટ્રાયલ ટેસ્ટમાં પાસ થશે એટલે કે જે લોકો પ્રી ટ્રાયલ ટેસ્ટમાં ટેકનિકલી ક્લિયર કરશે એ લોકો જ ઓનલાઈન એક્ઝામ આપી શકશે. એના સિવાયના લોકો ઓનલાઈન એક્ઝામ નહીં આપી શકે. એ લોકોએ ઓફલાઈન એક્ઝામ ચૂઝ કરવી પડશે. ક્લિયર. તો હવે તમને પ્રી ટ્રાયલ ટેસ્ટના કોઈ પણ ડાઉટ હોવા જોઈએ નહીં. ઠીક છે. બાય.